શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ। કેમ છો મારા વાલા શ્રેષ્ઠ શ્રોતાગણ? મજામાં ને? ફરી એકવાર આપ સૌનું આપણી ગીતા જ્ઞાન ગંગાની સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય જ્ઞાન યાત્રામાં હાર્દિક સ્વાગત છે। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। મારા વાલા ભાગ્યશાળી ધર્મ જિજ્ઞાસુ મિત્રો, આપ સૌના સાથ અને સહકારથી જ સનાતન ધર્મના આધાર સ્તંભ એવા 4 વેદ અને વેદાંતના આધાર સ્તંભ એવા 4 મહાવાક્યો તથા વેદો અને ઉપનિષદોને જોડતી કડી બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો ના સ્વતંત્ર ભાગ 7 આપણે પૂરા કર્યા। આજનો ખૂબ સરસ અને શ્રેષ્ઠ વિષય બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદ એક પરિચય શરૂ થવા જઈ રહ્યો છે। તો મિત્રો, વિડીયો સ્કીપ ન કરતા અને પૂરો જોવા કોશિશ કરજો। આના સળંગ 13 ભાગમાં ક્રમશઃ આપણે જગતગુરુ શંકરાચાર્યના ભાષ્ય જેના ઉપર કર્યા છે 12 ઉપનિષદોનો દરરોજ એક વિડીયો મુકાશે। તો ચેનલ સબસ્ક્રાઇબ કરી ન હોય તો આજે જ કરી લેજો, જેથી સનાતન ધર્મ ગ્રંથોનો ભવ્ય વારસાનો એક પણ ગ્રંથ છૂટી ન જાય। અને મિત્રો, મારો નમ્ર પ્રયાસ છે કે સર લાઈક કોમેન્ટ કરતા રહેજો। તમારા ફક્ત આટલા જ સહકારની આશા સાથે આજની જ્ઞાન યાત્રા શ્રી સદગુરુના ચરણોમાં નમન કરીને શ્રી ગણેશ કરીએ। તો પ્રથમ તબક્કો વૈદિક સાહિત્યની પૂર્ણાહુતિ પછી આપણે આપણો બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદ તરફ મંગલ પ્રયાણ કરી રહ્યા છીએ। તો વેદોના અંતિમ ભાગ અને ભારતીય તત્વજ્ઞાનના સર્વોચ્ચ શિખર સમાન ઉપનિષદોનો પરિચય આપણે નક્કી કરેલા 14 પોઈન્ટના આદર્શ માળખા મુજબ મેળવી। તો સનાતન ધર્મ ગ્રંથ એક પરિચય, વેદાંત અને ઉપનિષદોનો ભાગ 1 વિષય ઉપનિષદ પરિચય। પોઈન્ટ 1 ગ્રંથનું નામ અને સામાન્ય વિગત। તો મિત્રો, ઉપનિષદ અથવા વેદાંત તોનો શબ્દાર્થ એનું મહત્વ જોઈએ કે ઉપ એટલે નજીક, ની એટલે શ્રદ્ધાપૂર્વક અને સદ એટલે બેસવું। તો ઉપનિષદ 3 અલગ અલગ અક્ષરોનો બનેલો છે, એટલે કે ઉપનિષદ એટલે ગુરુની નજીક શ્રદ્ધાપૂર્વક નીચે બેસીને મેળવેલું રહસ્યમય જ્ઞાન। તો મિત્રો, આ ગ્રંથો વેદનો અંતિમ ભાગ હોવાથી તેને વેદાંત પણ કહે છે। આ સનાતન ધર્મનું જ્ઞાન કાંડ છે, જેમાં વેદો અને બ્રાહ્મણ ગ્રંથો બાહ્ય ક્રિયાઓ યજ્ઞ પર ભાર મૂકે છે, જ્યારે ઉપનિષદો મનુષ્યના આંતરિક જગત આત્મા અને પરમાત્માના ગૂઢ રહસ્યોને ખોલે છે। મિત્રો, બીજો પોઈન્ટ ગ્રંથના રચનાકાર કે પ્રગટ કરતા ઋષિ। તો મિત્રો, ઉપનિષદો પણ શ્રુતિ એટલે કે અપૌરુષીય સાહિત્ય છે, જે ઈશ્વરીય પ્રેરણાથી ઋષિઓની ધ્યાન અવસ્થામાં પ્રગટ થયેલું છે। જુદા જુદા ઉપનિષદો જુદા જુદા મહાન ઋષિઓ સાથે જોડાયેલા છે, જેમ કે મહર્ષિ યજ્ઞવલ્ક, ઉદ્દાલક, આરુણી, ઋષિ પીપલાદ અને સનત કુમાર વગેરે। તો ત્રીજો પોઈન્ટ ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને ઉદ્ભવ કાળની પરિસ્થિતિ। તો મિત્રો, પરિસ્થિતિ જોઈએ તો જ્યારે સમાજમાં માત્ર યાજ્ઞિક ક્રિયાકાંડોનું વર્ચસ્વ વધી ગયું અને લોકો ફક્ત ક્રિયાઓ પાછળ જ નો આધ્યાત્મિક હેતુ ભૂલવા લાગ્યા, ત્યારે ઋષિઓએ પ્રશ્ન ઉઠાવ્યા કે માત્ર હવન કરવાથી શું તમને મુક્તિ મળશે? ખરું સત્ય શું છે? તો આ વૈચારિક ક્રાંતિના સમયમાં મનુષ્યને અજ્ઞાનના અંધકારમાંથી પરમ જ્ઞાન તરફ લઈ જવા ઉપનિષદો પ્રગટ થયા। આગળનો પોઈન્ટ ચોથો મુખ્ય વિષય વસ્તુ અને કેન્દ્રીય સિદ્ધાંત। તો મિત્રો, ઉપનિષદોનો મુખ્ય વિષય વસ્તુ બ્રહ્મ વિદ્યા છે। આમાં મુખ્યત્વે 4 વિષયોની જ ચર્ચા છે। 1 જીવ એટલે કે આત્મા વિશે, 2 જગત એટલે કે સંસાર વિશે, 3 જગદીશ એટલે પરમાત્મા વિશે, અને 4 મોક્ષ એટલે મુક્તિ વિશે। તો આનો કેન્દ્રીય સિદ્ધાંત એ છે જે આપણે 4 મહાવાક્યો જોઈ ગયા। અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી, અર્થાત મનુષ્યની અંદર રહેલો આત્મા એ કોઈ અલગ તત્વ નથી, સામાન્ય તત્વ નથી, પરંતુ તે પરમ બ્રહ્મ એટલે કે પરમાત્માનો જ અંશ છે। ગીતામાં પણ ભગવાન કહે છે કે મમ વંશે જીવ લોકે જીવભૂતે સનાતનમ। અને મિત્રો, બ્રહ્માંડ અને પિંડ શરીર એક જ છે, પિંડેશો બ્રહ્માંડે। તો મિત્રો, આગળનો પોઈન્ટ
પોચ સંવાદ શૈલી. તો ઉપનિષદોની સંવાદ શૈલી અત્યંત રસપ્રદ, જિજ્ઞાસુ પૂર્વકની અને સંવાદની શૈલી છે. અરસપરસ પ્રશ્નોત્તરી છે. આમાં શિષ્ય પોતાની જિજ્ઞાસા અત્યંત તાર્કિક પ્રશ્નો ગુરુદેવને પૂછે છે અને ગુરુદેવ સચોટ ઉદાહરણો આપીને શિષ્યની સંપૂર્ણ શંકાઓનું સમાધાન કરે છે. દાખલા તરીકે યમ અને નચિકેતા સંવાદ, યાજ્ઞવલ્ક ગાર્ગી સંવાદ. તો મિત્રો આગળનો પોઈન્ટ સ્વરચનાનું આંકડાકીય માળખું. તો કુલ સંખ્યા, ઉપનિષદોની કુલ સંખ્યા પરંપરાગત રીતે 108 માનવામાં આવે છે, જે મુક્તિકોપનિષદમાં લખાણ છે. તો મુખ્ય ઉપનિષદો 108માંથી જગતગુરુ શંકરાચાર્યએ 12 ઉપનિષદો એટલે 12 ઉપનિષદો ઉપર ભાષ્ય લખ્યા છે, જે મેજર ગણાય છે, મુખ્ય ગણાય છે, જેના પર આદિ શંકરાચાર્યએ ભાષ્ય લખ્યા છે. તો ઈશ ઉપનિષદ, કેન ઉપનિષદ, કઠ ઉપનિષદ, પ્રશ્ન ઉપનિષદ, મુંડક ઉપનિષદ, મંડુક્ય ઉપનિષદ, તૈત્તરીય ઉપનિષદ, એતર્ય ઉપનિષદ, સંદોગ્ન ઉપનિષદ, બૃહદારણ્યક ઉપનિષદ, કૌશિતકી ઉપનિષદ અને શ્વેતાંસર ઉપનિષદ. તો મિત્રો આ 12 મુખ્ય મેજર ઉપનિષદો થઈ. તો આપણે 108 જો ઉપનિષદના સ્વતંત્ર ભાગ કરીએ તો 108 વિડીયો બનાવવા પડે, પરંતુ મુખ્ય 12 ભાગની જો આપ આશા રાખતા હોય તો આવતીકાલથી સ્વતંત્ર 12 ભાગ ક્રમશઃ દરેક ઉપનિષદનો એક સ્વતંત્ર ભાગ મૂકવામાં આવશે, જે દર્શક મિત્રોએ નોંધ લેવી. તો મિત્રો આગળનો 7મો પોઈન્ટ મુખ્ય પ્રકરણો અને પ્રસિદ્ધ કથાઓનો સંક્ષિપ્ત પરિચય. તો આપણે જોયું કે યમ નચિકેતા સંવાદ જે કઠોપનિષદમાં આવે છે કે માત્ર 12 વર્ષનો નચિકેતા નામનો બાળક પિતાના આદેશથી યમરાજ પાસે જાય છે. યમરાજ તેને દુનિયાના તમામ ભોગ વિલાસ આપવાનું કહે છે, પરંતુ નચિકેતા માત્ર એક જ પ્રશ્ન પર અડગ રહે છે કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે. તો મિત્રો આવા નાનકડા બાળકની જ્ઞાન પિપાસા જોઈને ખુશ થયેલા યમરાજ તેને આત્મજ્ઞાનનો અમર ઉપદેશ આપે છે. મિત્રો સંદોગ્ન ઉપનિષદમાં સત્યકામ અને જબાલની કથા આવે છે. તો સત્યકામ પોતાની માતાનું નામ લઈને ઋષિ ગૌતમ ઋષિ પાસે દીક્ષા લેવા જાય છે. તો તે જમાનામાં પોતાની સાચી ઓળખ સ્થિતિનું નિર્ભયતાથી સ્વીકારી અને ઉદ્બોધન કરવું, ઉજાગર કરવું, સ્વીકારવું, તેની સત્યનિષ્ઠા જોઈને ગૌતમ ઋષિ તેને બ્રહ્મ જ્ઞાન આપે. તો મિત્રો આવી દરેક ઉપનિષદમાં અલગ વાર્તાઓ દ્વારા જ્ઞાન આપવામાં આવ્યું છે. તો મિત્રો 8મો પોઈન્ટ ગ્રંથના મહત્વના સૂત્રો એટલે કે મહાવાક્યો અને તેનો અર્થ. તો ઉપનિષદોના 4 જે આપણે 4 મહાવાક્યો જોઈ ગયા તે અતિ પ્રસિદ્ધ છે. જે પ્રજ્ઞાન બ્રહ્મ આપણે જોયું જે ઋગ્વેદમાં આવે છે તે એતર્ય ઉપનિષદમાંથી લેવામાં આવેલું છે કે પ્રજ્ઞાન બ્રહ્મ એટલે કે ચેતના એ જ બ્રહ્મ છે. અહમ બ્રહ્માસ્મિ જે યજુર્વેદમાં લેવામાં આવ્યું છે, જે બૃહદારણ્યક ઉપનિષદમાં છે કે હું જ બ્રહ્મ છું. અને મિત્રો ત્રીજું તત્વમસી વાક્ય જે સામવેદમાં લેવામાં આવ્યું છે, જે સંદોગ્ન ઉપનિષદમાં આવેલું છે કે તત્વમસી એટલે કે તે તું જ છો. અને ચોથું વાક્ય જે અથર્વવેદમાં લેવામાં આવ્યું છે, જે મંડુક્ય ઉપનિષદમાંથી લીધું છે, જે અહમ આત્મા બ્રહ્મ. તો આ આત્મા જ બ્રહ્મ છે. સાથે સાથે મિત્રો વિશ્વ પ્રસિદ્ધ શાંતિ મંત્ર જે બૃહદારણ્યક ઉપનિષદમાંથી લેવામાં આવ્યો છે કે અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુમાં મૃતગમય, કે મને અસત્યમાંથી સત્ય તરફ, અંધકારથી પ્રકાશ તરફ અને મૃત્યુથી અમરતા તરફ દોરી જાઓ. તો મિત્રો 9મો પોઈન્ટ વ્યવહારુ દ્રષ્ટાંતો. તો સંદોગ્ન ઉપનિષદમાં મીઠા અને પાણીનું ઉદાહરણ છે કે ગુરુ શિષ્યને પાણીના ગ્લાસમાં મીઠું ઓગાળવાનું કહે છે અને બીજા દિવસે પૂછે છે કે આ મીઠું
ક્યાં ગયું? ત્યારે શિષ્ય કહે છે કે આમાં દેખાતું નથી. ગુરુ કહે છે ચાખી જો. તો શિષ્ય કહે છે કે બધું ખારું ખારું લાગે છે. તો ગુરુ સમજાવે છે કે જેવી રીતે મીઠું દેખાતું નથી પરંતુ પાણીના કણે કણમાં વ્યાપ્ત છે, તેવી જ રીતે આ પરમાત્મા આંખોથી દેખાતો નથી પરંતુ આ સૃષ્ટિના કણે કણમાં વ્યાપ્ત છે. એ રીતે જ્ઞાન દ્રષ્ટાંત દ્વારા પડે છે. મિત્રો, આગળનો 10મો પોઈન્ટ કે વૈજ્ઞાનિક અને દાર્શનિક દ્રષ્ટિકોણ. તો સનાતન ધર્મના ગ્રંથો કેવળ અભંગ નથી પરંતુ તેનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ હોય છે જે ક્વોન્ટમ ફિઝિક્સ સાથે સામ્યતા ધરાવે છે. આધુનિક વૈજ્ઞાનિકો જેમ કે એર્વિન શ્રોડિંજર અને આઈન્સ્ટાઈન જેવા ઉપનિષદોના વિચારોથી પ્રભાવિત થયા હતા. ઉપનિષદ કહે છે કે આખું જગત એક જ ઉર્જાના એટલે કે બ્રહ્મ પરમાત્માનું બનેલું છે અને પદાર્થ માત્ર આભાસ માત્ર છે, જે આજનું આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે. તો મિત્રો, આગળ માંડુક્ય ઉપનિષદ અને મનોવિજ્ઞાન. તો આમાં મનની 4 અવસ્થાઓનું વર્ણન કરવામાં આવ્યું છે: જાગ્રત, સપન, સુષુપ્તિ અને તુરિયા. તો આ માનવ મનનું સર્વોચ્ચ મનોવિજ્ઞાન છે. મિત્રો, આગળનો 11મો પોઈન્ટ, વર્તમાન સમયમાં આની ઉપયોગિતા શું? ઉપનિષદની અત્યારે શું જરૂર? તો મિત્રો, ઉપનિષદના જ્ઞાનથી માનસિક તણાવમાંથી મુક્તિ. ઉપનિષદો આપણને શીખવે છે કે આપણું સુખ બહારની વસ્તુઓ પર નહીં પરંતુ આપણી અંદરની શાંતિ ઉપર નિર્ભર છે. જેટલી શાંતિ વધુ હશે એટલા જ તમે આનંદિત રહી શકશો. તો આ આત્મબોધ આપણા આજના ડિપ્રેશન અને એન્ઝાઇટીના યુગમાં રામબાણ ઇલાજ. મિત્રો, વસુદેવ કુટુંબકમ કે જ્યારે આત્મા એક જ છે તો કોઈ નાનું કે મોટું, કોઈ પરાયું કે કોઈ દુશ્મન, આ વિચાર જગતના વૈશ્વિક કુટુંબકમ બંધુત્વ અને શાંતિ સ્થાપી શકે છે. મિત્રો, આ ઉપનિષદને વિસ્તારથી સમજવા માટે તો જે તે ઉપનિષદ જ વાંચવી રહી અને એ ન વાંચી શકો ને સરળ રીતે સમજવા માંગતા હોય તો તેની મુખ્ય ટીકાઓ અને ભાષ્યો તો પ્રસ્થાનત્રયી એટલે કે ઉપનિષદ, બ્રહ્મસૂત્ર અને ભગવદ્ ગીતા. આ ત્રણેયને સનાતન ધર્મના સ્તંભ કહેવાય છે, જેને પ્રસ્થાનત્રયી કહે છે. તો આદિ શંકરાચાર્યનું અદ્વૈત, રામાનુજાચાર્યનું વિશિષ્ટ અદ્વૈત અને માધવાચાર્યનું દ્વૈત જેવા મહાન સંતોએ પણ આના ઉપર ભાષ્યો લખીને પોતપોતાની વિચારધારાઓ રજૂ કરી છે. તો વિસ્તારથી જોઈ લેવા વિનંતી. આગળનો 13મો પોઈન્ટ, ફલશ્રુતિ અને નિષ્કર્ષ. તો ઉપનિષદોના જ્ઞાનના શ્રવણ માત્રથી મનુષ્ય ભય, શોક, મોહ અને મૃત્યુના ડરથી કાયમ માટે છૂટી જાય છે, મુક્ત થઈ જાય છે, અભય થઈ જાય છે. અને આનો નિષ્કર્ષ કે ઉપનિષદો એ વૈદિક કલ્પવૃક્ષની મધુર અને પરિપક્વ ફળ છે, જે કોઈ ધર્મ કે સંપ્રદાયના સીમાડાઓથી બંધાયેલું નથી પરંતુ તે માનવ માત્રના કલ્યાણના હેતુ માટે સાર્વભૌમ સત્ય છે અને સર્વ સુલભ છે. મિત્રો, આવતીકાલના ભાગની જોખી તો આપણે તબક્કા 2ના બીજા મહત્વના અંગ તરફ આગળ વધીશું, જે ઉપનિષદોના જ્ઞાનને સૂત્રમાં પરોવે છે. પરંતુ આપ સળંગ જો 12 ભાગ ઉપનિષદના જે શંકરાચાર્યએ ભાષ્ય લખ્યું છે જો એ સોંપડવા માંગતા હોય તો આપણે ક્રમશઃ સળંગ 12 ભાગ આવતીકાલથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આવતીકાલે પ્રથમ ઉપનિષદ ઈશાવાસ્ય ઉપનિષદ નો પરિચય મેળવીશું. આ અલગથી ગ્રંથ નથી પરંતુ શુક્લ યજુર્વેદનો 40મો અધ્યાય છે. એનો કાલે વિગતવાર પરિચય મેળવીશું. તો મિત્રો, આવો સનાતન ધર્મના દરેક ધર્મ ગ્રંથનો અલગથી વિસ્તારથી પરિચય આપણી 14 પોઈન્ટ પદ્ધતિથી માગતા હોય અને આપ સૌ સનાતન ધર્મના ભવ્ય વારસાથી માહિતગાર થવા માંગતા હોય તો ચેનલ આજે જ સબસ્ક્રાઇબ કરી, શેર, લાઈક, કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો. આજના મારા સૌને જય માતાજી, રાધે રાધે. આવતીકાલે ફરી મળીશું ઉપનિષદ ભાગ 1માં. ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે.